नमस्कार, હું તોશાલી અબ તક બુલેટિનમાં આપનું સ્વાગત કરું છું। સૌપ્રથમ નજર કરીએ એક હેડલાઇન્સ પર। અબ તકના આંગણે ધુંધળા દેવની આરાધનામાં સૌરાષ્ટ્ર કચ્છ ઇન્કમ ટેક્સના ચીફ કમિશનર બીઆર મીના રહ્યા ઉપસ્થિત। પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દિલ્હી ખાતે કર્યું કર્તવ્ય પથનું લોકાર્પણ। સુરતના કણકણમાં એકતાનો ભાવ છે, નરેન્દ્ર ભૂપેન્દ્રની ડબલ એન્જિનની સરકાર, પીએમ મોદી। હવે જોઈએ સમાચાર વિગતવાર। सौराष्ट्र कच्छ इनकम टेक्स ना चीफ कमिश्नर बीएल मीना आज अब तक मीडिया हाउस में बिराजेला अब तक का राजा गणपति जी ना दर्शनार्थे पधार्या था। अब तक मीडिया हाउस ना आंगणे दर वर्षनी परंपरा मुजब विधिवत रीते भावभेर अब तक का राजा गणेश महोत्सव नु आयोजन करवामां आव्यु छे, जेमां हर्षोल्लास साथे गणेश जी नु स्थापन करवामां आव्यु छे। अहीं दररोज सवारे अने सांजे समग्र अब तक परिवार द्वारा धुंधळा देवनी आरती करवामां आवे छे। गणेश महोत्सव में आज सौराष्ट्र कच्छ इनकम टेक्स चीफ कमिश्नर बीएल मीनाए हाजरी आपी थी। अब तक का राजा दर्शन साथ आरती लाभ लई धन्यता अनुभवी थी। आ उपरांत अब तक एक्जिक्यूटिव डिरेक्टर देवांशभाई मेहता साथ खास बातचीत करी थी। देवांशभाई मेहता इनकम टेक्स चीफ कमिश्नर बीएल मीना ने मीडिया हाउस और कामगिरी अंगे की तमाम विगत आपी थी। आ साथ बीएल मीनाए अब तक की कार्यपद्धति साथ अब तक स्टाफ मित्रों साथ मुक्त मने वार्तालाप करियो हतो। परम आदरणीय श्री सतीश जी जो अभी यहाँ पर हालांकि उपस्थित नहीं है, मारुत भाई, कविता जी, देवांश और हिरेन भाई और सभी भगतगण भाई और बहनों, मेरा सौभाग्य है कि मैं आज यहाँ उपस्थित हुआ, बल्कि गणेश जी महाराज के आदेश के अनुसार मैं यहाँ पर आया। गणेश जी महाराज की पूजा अर्चना, आराधना और वंदना करने का मुझे सुअवसर मिला और इसके एवज में मुझे गणेश महाराज का आशीर्वाद मिला और ये आशीर्वाद न केवल मेरे को बल्कि आप सभी को, हम सबको ये गणेश महाराज की वंदना पूजा अर्चना का आशीर्वाद मिला है और इस आशीर्वाद को ग्रहण करते हुए हम अपने जीवन पथ पर विशेष रूप से आगे बढ़ेंगे। गणेश जी की जो महिमा है वो अपरंपार है। आप सबको मालूम है कि गणेश वंदना के बिना किसी भी पूजा का शुभारंभ नहीं होता है और गणेश जी की पूजा अर्चना और वंदना के बाद में ही कार्य सफलता का शुभारंभ होता है और वो कार्य भी सफल होता है। इसीलिए गणेश जी महाराज के चरणों में आज हम जो वंदना कर रहे हैं, इसका प्रतिफल हम सबको गणेश महाराज देंगे और मैं गणेश जी महाराज से प्रार्थना करता हूँ कि वो हम सबको आशीर्वाद, शुभ आशीर्वाद दें और शक्ति और दें, ताकि हम क्या है कि अपने जीवन पर साहस और सहनशीलता के साथ समृद्धिपूर्ण तरीके से आगे बढ़ते रहें। तो मालूम है कि गणेशोत्सव हमारे दिल और दिमाग में बसा हुआ है। हमारे देश में हर वर्ष गणेशोत्सव का जो पावन पर्व है वो बहुत ही हर्षोल्लास से मनाया जाता है और आजकल तो मैं ये कहूँगा नॉट ओनली हमारे देश में बल्कि बाहर विदेशों में भी, जहाँ पर हमारे भाई बहन रहते हैं वहाँ पर भी विदेशी भी इस पूजा अर्चना में भाग लेते हैं और गणेश जी की वंदना करते हैं। इसलिए आप सबको बहुत बहुत धन्यवाद और गणेश जी महाराज की तरफ से आपको बहुत बहुत शुभ आशीर्वाद। प्रधानमंत्री नरेंद्र मोदी ए दिल्ली खाते कर्तव्य पथ नु लोकार्पण कर्यु हतु अने साथे ज इंडिया गेट खाते नेताजी सुभाष चंद्र बोस नी प्रतिमा नु अनावरण कर्यु हतु। 19 महीना नी सतत मेहनत बाद इंडिया गेट नी सामे सेंट्रल विस्टा एवेन्यू तैयार थई रह्यु छे। वडाप्रधान ना कार्यक्रम ना सुरक्षा नी कमान स्पेशल प्रोटेक्शन ग्रुप ए संभाळी हती। सेंट्रल फोर्स उपरांत खानगी सुरक्षा गार्ड पर नजर राखी रह्या हता। सेंट्रल विस्टा ए राजपथ नी बन्ने बाजुनो विस्तार छे। आ अंतर्गत राष्ट्रपति भवन, संसद, नॉर्थ ब्लॉक, साउथ ब्लॉक, उपराष्ट्रपति नू निवास स्थान आवे छे। नेशनल म्यूजियम, नेशनल आर्काइव्स, इंदिरा गांधी नेशनल सेंटर फॉर आर्ट्स, उद्योग भवन, बीकानेर हाउस, हैदराबाद हाउस, निर्माण भवन अने जवाहर भवन पण सेंट्रल विस्टानो भाग छे। सूरत में गणेश विसर्जन की प्रक्रिया ने लई शहर पोलिस, पालिका तंत्र और शांति समिति द्वारा संकलन साधी शहर में शांतिपूर्ण माहौल में गणेश विसर्जन प्रक्रिया संपन्न थाय ते माटे नी पत्रकार परिषद योजवामां आवी हती। हजू घणा पूछपरछ करे छे के डुम्मस नो ओवारो चालू छे के नहीं, ए जरा थोड़ी के हतु, परंतु मने
कहता आनंद थाय छे के पोलिस कमिश्नर श्री अने अमारी बधाने एक साथे संकलन थी डुम्मासनो ओवारो दर वर्षे जे प्रकारे विसर्जन थाय छे मोटी मूर्तिओनुं विसर्जन पण थशे एमां अने साथे साथे त्यां कृत्रिम तळावो पण छे जेमां जे छे जेमां 5 फूट सुधीना मूर्तिओनुं विसर्जन कृत्रिम तळावोमां थशे अने 9 फूट सुधीना जे मूर्तिओ छे ए मूर्तिओनुं विसर्जन दरियामां थशे तो तमाम प्रकारनी व्यवस्था डुम्मस अने हाजीरा आ बे जग्यामां मोटी मूर्तिओनुं विसर्जन थवानुं छे। हिंदू मिलन मंदिरनुं गणपतिनुं विसर्जन अमे हाजीरामां करीए छे अने आ वखते पण अमे हाजीरामां जईशुं माटे आ रीते અમે પણ તમામ પ્રકારે વ્યવસ્થામાં સહકાર આપીએ છીએ, આપ સૌ પણ આપો। મહાનગરપાલિકાએ કૃત્રિમ તળાવો આપ જાણો છો એ પ્રમાણે દરેક ન્યૂઝ પેપરમાં એની એડવર્ટાઇઝમેન્ટ આપી છે, એના દરેકના એડ્રેસીસ બધાને મળી ચૂક્યા છે અને આપે જેમ હમણાં સાંભળ્યું એ પ્રમાણે પોલીસ કમિશનરશ્રી અને અમારી ગણેશ ઉત્સવ સમિતિની સાથે વ્યવસ્થિત રીતે દરેક ગણેશના વિસર્જન થાય એ પ્રકારની સંપૂર્ણ વ્યવસ્થા કરી લેવામાં આવી છે। દરેક કૃત્રિમ તળાવો પર ક્રેનની વ્યવસ્થા રાખવામાં આવી છે, મેડિકલ ટીમ અને ફાયર ટીમ આ પણ ત્યાં હાજર રહેશે। સુરત મહાનગરપાલિકાના જે સ્થળો છે, નક્કી થયેલા સ્થળો ઉપર આપણી સંપૂર્ણ ટીમ, એટલે કે આશરે અમે અત્યારે ગણીએ છીએ એ પ્રમાણે 19 જેટલા અને એક બીજું 20 એમ કરીને 21 જેટલા સ્થળો ઉપર એવરેજ 35-40 લોકો આપણા સુરત મહાનગરપાલિકાના કર્મચારીથી લઈને બેલદાર સુધીના વ્યક્તિઓ ત્યાં હાજર રહેશે, ફાયરની ટીમ પણ ત્યાં હાજર રહેશે। ગુજરાતના કેટલાક વિસ્તારોમાં આગામી દિવસોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે। મળતી જાણકારી અનુસાર હવામાન વિભાગે આગાહી કરી હતી કે શનિવારથી રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ વરસશે। હવામાન વિભાગના અનુસાર પશ્ચિમ બંગાળમાં લો પ્રેશર સિસ્ટમ અંતા વરસાદનું જોર વધશે। છેલ્લા 24 કલાકમાં રાજ્યમાં 13 તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ સુરતના ઉમરાપાડામાં 43 મીમી, અમરેલીમાં 15 મીમી, બોટાદમાં 11 મીમી, સુત્રાપાડામાં 10 મીમી વરસાદ નોંધાયો છે। આ અંગે વધુ વિગતો આપવા અમારી સાથે જોડાઈ રહ્યા છે અમારા સંવાદદાતા નિલેશ પંડ્યા જી। નિલેશ, શું છે સમગ્ર વિગત? જી, ગુજરાતમાંથી ચોમાસું 15 સપ્ટેમ્બરના રોજ કેલેન્ડરમાંથી વિદાય લેતું હોય છે। કેલેન્ડરમાંથી વિદાય લેવી એટલે કે ચોમાસાની ઋતુ પૂરી થઈ એમ માનવામાં આવે, પણ આપણે ત્યાં મોટેભાગે નવરાત્રી સુધી વરસાદ વરસતો હોય છે અને ખાસ કરીને ભાદ્રપદ એટલે કે ભાદરવો મહિનો, એમાં શ્રાદ્ધ પક્ષ છે ત્યારે ધોધમાર વરસાદ પણ પડતો હોય છે। આ વખતે ભારે વરસાદ ચોમાસા દરમિયાન પડ્યો છે, 100%થી વધુ વરસાદ અનેક જગ્યાએ પડ્યો છે। હજુ પણ હવામાન વિભાગની આગાહી છે કે આગામી શનિ અને રવિવારે એટલે કે તારીખ 11મી અને 12મી સપ્ટેમ્બરે સૌરાષ્ટ્ર ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે। પશ્ચિમ બંગાળમાં ખાસ કરીને લો પ્રેશર સર્જાયું છે, એની અસર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રને થવાની પૂરી સંભાવના છે। છેલ્લા 24 કલાકની વાત કરીએ તો જે ગીર વિસ્તાર છે અને અમરેલી વિસ્તાર છે ત્યાં 1.5-1.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે। વીજળી પડવાના બનાવ પણ ભાદરવા મહિનામાં આ ઋતુમાં વધતા હોય છે, એટલે ગીરગઢડા વિસ્તારમાં એક જગ્યાએ વીજળી પણ પડી છે અને એક માલધારીનું એમાં મૃત્યુ પણ થયું છે। તો આવતા દિવસોમાં, આવતા શનિ રવિમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ફરી પાછો મેઘો મંડાય એવી પૂરી શક્યતા છે અને 15 સપ્ટેમ્બર સુધી ચોમાસાની ઋતુ કેલેન્ડરમાં ચાલુ રહેશે, એ પછી પણ વરસાદ આવી શકે છે। આભાર નિલેશ સમગ્ર વિગત બદલ। નામચીન સિકલીગર ગેંગના બે સાગરીતને તાલુકા પોલીસે દબોચી લેતા 6 ચોરીના ગુનાનો ભેદ ઉકેલાયો છે, જેમાંથી એક શખ્સ અગાઉ 14 ગુનામાં અને બીજો 3 ગુનામાં સંડવાઈ ચૂક્યો છે। આ બંને પાસેથી રોકડ, બાઇક, બાઇકની ચાવીઓ, ડિસમિસ, વાંદરીપાનું, ગિલ્લોલ, ગિલ્લોલમાંથી છોડવા માટેની 15 લખોટી, મરચાની બુકી, છરી, બેટરી સહિતની ચીજ વસ્તુઓ કબજે કરવામાં આવી છે। સિકલીગર ગેંગના સાગરીતોની ધરપકડ થતાં આ ગેંગની ગુનો આચરવાની મોડ્સ ઓપરેન્ટી પરથી પડદો ઉચકાયો છે। આ અંગે વધુ વિગતો આપવા અમારી સાથે જોડાઈ રહ્યા છે અમારા સંવાદદાતા ગૌરવરાજ જી। ગૌરવરાજ, શું છે સમગ્ર વિગત? નામચીન સિકલીગર ગેંગના બે સાગરીતોની તાલુકા પોલીસે ફિલ્મી ઢબે ધરપકડ કરી છે અને આ ધરપકડ બાદ હાલ પ્રાથમિક તબક્કે જ 6 ચોરીના ભેદ ઉકેલાઈ ચૂક્યા છે। ખાસ જે રીતે સમગ્ર વિગતો પ્રાપ્ત થઈ રહી છે તે મુજબ સત્યસાઈ રોડ ઉપર બે શંકાસ્પદ ઈસમો આટાફેરા કરતા હોય તે પ્રકારની બાતમી રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનના સ્ટાફને મળી હતી, ત્યારબાદ તરત જ તાલુકા પોલીસ મથકની ટીમ દોડી ગઈ હતી અને
જ્યારે આ બે શખ્સોનો પીછો કરવામાં આવ્યો હતો ત્યારે આ બંને શખ્સો મૌડીની પ્રિયદર્શની સોસાયટીમાં ઘૂસી ગયા હતા. આ બનાવની સાથે તાલુકા પોલીસે તમામ જે સોસાયટી હતી તેને કોર્ડન કરી લીધી હતી. ત્યારબાદ આ બંને શખ્સોની ધરપકડ કરવામાં આવી હતી. ધરપકડ બાદ આ બંને શખ્સોની ઓળખ જસબીરસિંહ દુદાણી અને હરવિંદર સિંહ દુદાણી તરીકે કરવામાં આવી છે અને આ બંને શખ્સોએ 6 જેટલી ચોરીની કબૂલાત આપી છે. સાથોસાથ જે બંને આરોપીઓ છે તેમાંથી એક આરોપીએ 14 ગુનામાં સંડોવણી હોવાનું કબૂલ્યું છે, જ્યારે અન્ય એક આરોપીએ 3 ગુનામાં સંડોવણી હોવાનું કબૂલ્યું છે. જે રીતે બંને આરોપીની ધરપકડ કરવામાં આવી છે ત્યારબાદ જ્યારે પૂછપરછ કરવામાં આવી ત્યારે આ લોકોની જે ગુનો આચરવાની મોડસ ઓપરેન્ડિસ છે તે અંગે અનેકવિધ ઘટસ્ફોટો થયા છે. જ્યારે આ બંને લોકોની ધરપકડ કરવામાં આવી તેની સાથે ગિલોલની સાથેની 15 લખોટીઓ, મરચાની ભૂકી, વાંદરી પાનું ડિસમિસ, આ તમામ હથિયારો મળી આવ્યા છે. જ્યારે આ લોકો ચોરી કરવાના હોય તેના એક દિવસ પૂર્વે જ તેઓ મોબાઈલ સ્વિચ ઓફ કરી નાખતા હોય અને ત્યારબાદ જ્યારે તેઓ ચોરી કરવા નીકળે છે તેની સાથે 3-4 જેટલા ટીશર્ટ રાખે છે, જેથી ચોરી કર્યા બાદ જે સીસીટીવીમાં તેઓ કેદ ન થાય. અવારનવાર થોડાક અંતરે આ લોકો પોતાના કપડાં બદલાવી નાખે જેથી પોલીસ ઓળખ ન કરી શકે તે પ્રકારની મોડસ ઓપરેન્ડી આ લોકો ધરાવતા હોય છે. આ તમામ મુદ્દામાલ સાથે હાલ પોલીસે આ બંને આરોપીઓને કોર્ટમાં રજૂ કર્યા હતા અને કોર્ટે 5 દિવસના રિમાન્ડ પણ મંજૂર કર્યા છે અને આગામી 5 દિવસના રિમાન્ડમાં અનેકવિધ ઘટસ્ફોટ થાય અને વધુ ગુનાના ભેદ ઉકેલાય તેવી હાલ પ્રબળ શક્યતા છે. પરંતુ હાલ સુધીમાં 6 ગુનાના ભેદ તાલુકા પોલીસ સ્ટેશનની ટીમે આ બંને ચીખલીગર ગેંગના સાગરીતોની ધરપકડ કરીને કરી છે. કેમેરા પર્સન દીપેશ ગરોદરા સાથે ગૌરવ રાજસિંહ, અબતક ચેનલ, રાજકોટ. આભાર ગૌરવરાજ સમગ્ર વિગત બદલ. વિજ્ઞાન અને ટેકનોલોજીના યુગમાં શહેર, રાજ્ય અને દેશ ધીમે ધીમે આગળ વધી રહ્યો છે, પણ સાથે સાથે હાલના સમયમાં સોશિયલ મીડિયાનો ઉપયોગ પણ વધ્યો છે. ખાસ કરીને મનોરંજન માટેની સોશિયલ સાઇટ્સની સાથે સાથે ઓનલાઈન ટ્રાન્ઝેક્શન અને નેટ બેન્કિંગનો પણ વપરાશ વધ્યો છે. વધતા જતા સોશિયલ મીડિયાના વપરાશ અને ઓનલાઈન ટ્રાન્ઝેક્શન જોખમરૂપ બન્યું છે. સાયબર ક્રાઇમના ગુનામાં દિવસે ને દિવસે વધારો થતો જોવા મળી રહ્યો છે. ત્યારે આ મામલે મનોવિજ્ઞાન ભવનના વિદ્યાર્થીઓ દ્વારા રાજકોટ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં સાયબર ફ્રોડ અંગે સર્વે કરવામાં આવ્યો હતો, જેમાં 6372 લોકો પર સર્વે કરવામાં આવ્યો હતો. આ સર્વેમાં ચોંકાવનારી વિગતો સામે આવી છે. સર્વેમાં 54% લોકો સાયબર ક્રાઇમથી અજાણ હોવાનું સામે આવ્યું છે. મનોવિજ્ઞાન ભવનના જે અમારા પોસ્ટ ગ્રેજ્યુએટ ડિપ્લોમાના જે વિદ્યાર્થીઓ જે છે એ ડિપ્લોમાના વિદ્યાર્થીઓએ અને MSM 1 અને 3ના વિદ્યાર્થીઓએ છેલ્લા 20 દિવસથી એક સર્વે હાથ ધર્યો હતો, જેમાં ગામડે ગામડે જઈ અને ગામડાના લોકો અને શહેરના લોકોને, જેમાં મોટાભાગના એટલે કે 60% એ ગામડાના લોકો હતા અને 40% જે છે શહેરના લોકો હતા, અને આ બધા પાસેથી એ માહિતી એકઠી કરી અને માહિતી એકઠી કરી એમાં 52% પુરુષો હતા અને 48% એ સ્ત્રીઓ હતી. હવે એ માહિતી એ પ્રકારની હતી કે જે ગામડાના લોકો જે છે, ગામડાના લોકો અને શહેરના લોકોની અંદર કેવા કેવા પ્રકારની જાગૃતિ એ સાયબર ક્રાઇમ વિશેની છે, તો એમાં પરિણામ એ પ્રકારનું આવ્યું. લગભગ 45%ની આજુબાજુ લોકો જે છે એ આ પ્રકારના હેકિંગથી, જે જુદા જુદા પ્રકારના હેકિંગ થાય છે આપણે બધા જાણીએ છીએ, તો હેકિંગથી અજાણ છે. 54% લોકો જે છે એ સાયબર ક્રાઇમ થાય છે એનાથી જ બિલકુલ અજાણ છે. 63% લોકો જે છે એ નેટ બેન્કિંગ કરતાં ડરે છે અને ભય લાગે છે કે હું નેટ બેન્કિંગ કરીશ અને મારી જે કાંઈ સિલક એ બેંકમાં પડેલી છે અને એમાંથી ઉપડી જશે, તો આ પ્રકારનો ભય અનુભવે છે. આ સર્વે જે છે 6372 લોકો ઉપર અમે કર્યો હતો અને એના આધારે આ જે તારણો મળ્યા છે એ તારણો એ ઘણા બધા આપણા બધા માટે એક એક પ્રકારની નવજાગૃતિ કે ચેતના લાવે એ પ્રકારના છે કે ગ્રામ્ય લેવલ અને શહેરી લેવલના લોકોને એ આપણે ઘરે ઘરે જઈ ગામડાના લોકોને અને શહેરના લોકોને બંનેને સમજાવવાની જરૂરિયાત છે કે આ સાયબર ક્રાઇમ કે સાયબર હેકિંગ આ જે બધી બાબતો જે છે કેવા પ્રકારનું હોય છે, જેમાં 46% લોકો જે છે એ જુદા જુદા પ્રકારના ઇન્ટરનેટની ગુનાખોરીથી પણ અજાણ છે. 18% જે છે એ ફેક આઈડીનો શિકાર બનેલા છે. 4% જે છે ફેક ન્યૂઝનો શિકાર બનેલા છે. 3% જે લોકો છે એ ફેક નંબર દ્વારા ક્યાંક ને કંઈક કોઈ ને કોઈ પ્રકારના ભોગ બનેલા છે. અને સહાયના નામે 9% લોકો જે છે એ કોઈ ને કોઈ રીતે એ અજાણ્યા લોકોથી એ છેતરાયેલા છે. 81% લોકો જે છે એ સાયબર બુલિંગથી એ અજાણ છે કે કેવી રીતે સાયબરની અંદર સાયબર થકી એ આપણે આપણી સાથે કોઈ પણ પ્રકારના છેતરપિંડી કે ગુનાખોરી એ થઈ શકે એનાથી બિલકુલ અજાણ છે. 50% લોકો જે છે સોશિયલ મીડિયાના
એ કાયદાથી અજાણ છે કે કેવા પ્રકારના એના કાયદા છે, અને 54% લોકો જે છે ઓનલાઈન શોપિંગ પર એ ભરોસો કરતા નથી. ટૂંકમાં શહેરી કરતા ગ્રામ્ય લોકો જે છે એ લોકોની અંદર એ સાયબર ક્રાઇમ વિશેની બિલકુલ અજાણ છે. આપણા જુદા જુદા પ્રકારના જે મંડળો છે, જુદા જુદા પ્રકારની જે શૈક્ષણિક સંસ્થાઓ છે અને આ સિવાયની જે સામાજિક સંસ્થાઓ છે, આ બધાએ ગામડાના અને શહેરના લોકોને ખાસ કરીને સાયબર ક્રાઇમ વિશે જાગૃત કરવા જોઈએ, જેથી કરીને આ સાયબર ક્રાઇમની અંદર ઘટાડો આવે અને એ માટે આપણે બધાએ સહિયારો પ્રયત્ન કરવો જોઈએ. ખાસ કરીને સાયબર ક્રાઇમથી બચવા માટે સોશિયલ મીડિયાનો જે આપણે ઉપયોગ કરીએ છીએ અને સોશિયલ મીડિયાની અંદર જે આપણી લાઈવ લોકેશન આપણે જે બતાવતા હોઈએ છીએ, અથવા તો એના જે આપણા આઈડી અને પાસવર્ડને એ જે ઓપન ટુ ઓલ રાખીએ છીએ, ઘણીવાર આપણા મોબાઈલની અંદર આપણે એ બંધ કરવા માટે કે સાઇન આઉટ એ કરવાને બદલે સીધા એમાંથી આપણે એક્ઝિટ થતા હોઈએ છીએ, તો આ બધાને કારણે એ ઘણા બધા આપણા પાસવર્ડ જે છે એ ચાલુ રહેતા હોય છે અને એ હેકિંગવાળાને ક્યાંક ને ક્યાંક એમાં સરળ બની જતું હોય છે. એટલે દર વખતે વ્યક્તિ કોઈપણ પ્રકારનું પોતાનું જે ખોલે આઈડી ત્યારે એ પાસવર્ડ નાખે અને ત્યાર પછી જ્યારે એને સાઇન આઉટ કરે અને ફરી પાછું બીજી વાર એનો ઉપયોગ કરો અને ત્યારે પણ પાછા પાસવર્ડ નાખવાનો જો પ્રયત્ન કરે તો એનું જે આઈડી જે છે ઓપન નથી રહેતું અને લગભગ હેકિંગ એ ઓછું થતું હોય છે. બીજું કે પોતાનો જ્યારે મોબાઈલ કે એ ઓફ કરતા હોય ત્યારે આપણે ખાસ કરીને દરેક ડિવાઇસમાંથી એને ઓલ ડિવાઇસ થી સાઇન આઉટ એ થવાનું એ રાખવું જોઈએ. ઘણીવાર એવું બને કે હું મારો મેલ આઈડી જે છે મોબાઈલમાં પણ જોતો હોય, તો મારા પીસીમાં પણ જોતો હોય, લેપટોપમાં જોતો હોય, તો એ મને એમ થાય કે મારા સિવાય કોઈ ઉપયોગ જ નથી કરવાનું, તો હું બધામાં ઓપન રાખું, તો એને કારણે પણ ઘણીવાર હેકિંગ થતું હોય છે. બીજું કે પોતાના પાસવર્ડ જે છે વારે વારે બદલવા જોઈએ, પાસવર્ડ જે છે એ થોડાક અઘરા રાખવા જોઈએ. આ બધા પ્રકારની ઘણા બધી પ્રકારની તકેદારી છે કે જેના થકી આપણે ઓનલાઈન હેકિંગથી કે અથવા સાયબર ક્રાઇમથી બચી શકતા હોઈએ છીએ. મેડિકલ પ્રવેશમાં ઈચ્છા ધરાવનાર વિદ્યાર્થીઓ દ્વારા જે નીટ પરીક્ષા આપવામાં આવી હતી તેનું પરિણામ આજ રોજ જાહેર થયું છે, જેમાં સૌરાષ્ટ્રમાં પ્રીમિયર સ્કૂલ અવ્વલ ક્રમે આવી છે અને પ્રથમ રેન્ક ધરાવનાર પ્રસન્ન ત્રિવેદી ઓલ ઇન્ડિયામાં 73મો રેન્ક હાંસલ કર્યો છે અને સૌરાષ્ટ્રની સાથે પ્રીમિયર સ્કૂલનું પણ ગૌરવ વધાર્યું છે. સંચાલકોનું માનવું છે કે કોરોનાના કપરા સમયમાં જ્યારે ઓફલાઈન શિક્ષણ બંધ હતું તે સમયે ઓનલાઈન મારફતે વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવવામાં આવતો હતો, પરંતુ પ્રશ્ન એ હતો કે તેમના દ્વારા જે અભ્યાસ કરાવવામાં આવી રહ્યો છે તે યોગ્ય છે કે કેમ, તેઓને કોઈ તકલીફ કે સમસ્યા થતી તો નથી ને. તમામ પ્રશ્નો ઉપર પ્રીમિયર સ્કૂલના વિદ્યાર્થીઓએ પૂર્ણ વિરામ મૂકી દીધો છે અને નીટ 2022માં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી પ્રીમિયર સ્કૂલનું પ્રીમિયમ લાવવા માટે અથાગ મહેનત અને પરિશ્રમ કર્યો છે. મારું નામ પ્રશ્ન ત્રિવેદી છે. મેં હમણાં જ હાલમાં જ નીટ 2022ની એક્ઝામ આપી હતી, જેમાં મેં 720માંથી 700 માર્ક હાંસલ કરેલ છે અને મારો ઓલ ઇન્ડિયા રેન્ક 73 છે. મહેનત તો ખૂબ કરવી પડે. 11th જ શરૂ થઈ જાય છે નીટની પ્રિપરેશન, બંને વર્ષનું આ પૂછાતું હોય છે. એટલે અમારા વખતમાં કોવિડ હોવાથી ઓનલાઈન એજ્યુકેશન જ હતું, પણ છતાં અમારી સ્કૂલે ઘણો સપોર્ટ કર્યો, બહુ સારું ઓનલાઈન પ્લેટફોર્મથી અમને લેક્ચર્સ નોટ્સ અમને જે પણ મટીરિયલ હતું એ પ્રોવાઈડ થતું હતું અને મહેનતમાં સતત વાંચન કરવું પડે, એક રીડિંગ શેડ્યુલ બહુ સરસ પ્લાન કરવું પડે અને કન્ટિન્યુઅસલી ફોલો કરવું પડે, એટલે તે પણ બહુ જરૂરી હોય છે. સાથે સાથ રેગ્યુલર ટેસ્ટ લેવાતી હોય છે, એમાં પરફોર્મન્સનું એનાલિસિસ કરવાનું રહે, એમાં જે ભૂલ અને ક્ષતિઓ રહી જતી હોય તેના ઉપર કામ કરવાનું રહે, એટલે મહેનતમાં ઘણું પડે છે. સ્કૂલનો સપોર્ટ બહુ સારો હતો. ઓનલાઈન હતું 11th ત્યારે પણ અમે અમારા સરને ગમે ત્યારે અમે રાતના પણ મેસેજ કરી શકતા, કોઈ પણ ડાઉટ હોય, કોઈ પણ પ્રશ્ન ના સમજાયો હોય, કોઈ કન્સેપ્ટ ના સમજાયો હોય, તો સર જેટલી બને એટલી જલ્દી જવાબ આપતા. ઘણીવાર અમે ફોન પર પણ વાત કરી છે, એ રીતે સર પૂરી સરને મેમ પૂરી કોશિશ કરતા કે અમને ઓનલાઈન હોવા છતાં એવું જ લાગે કે અમે એમની પ્રત્યક્ષ જ ભણી રહ્યા છીએ, ક્લાસમાં જ ભણી રહ્યા છીએ, અને એટલી જ ઉત્કૃષ્ટતાથી તેઓ ભણાવવાની કોશિશ કરતા. અમારું ઓનલાઈન લેક્ચર્સ હોય, અમારા એની સાથે આવતા PDFમાં અમને જે પણ રેગ્યુલર હોમવર્ક હોય તેનું અમને પૂરેપૂરું મળતું અને સાથે સાથ એનું રેગ્યુલર ચેકિંગ થતું, અમને ફીડબેક મળતું કે કંઈ ક્ષતિ રહી ગઈ છે, કંઈ બાકી રહી ગયું છે કંઈ, અને જેમ જેમ એક્ઝામ લેવાતી તો એમાં ક્યાં કોઈનું પરફોર્મન્સ ડાઉન જાય તો એનું શું કારણ હોઈ શકે, એવું મેડમ અમને 1-on-1 બેઝિસ ઉપર કન્સલ્ટ પણ કરતા સમજાવતા કે કઈ રીતે પરફોર્મન્સ વધારી શકાય, કઈ રીતે વધારે ઉત્કૃષ્ટ પરિણામ લાવી શકાય. માય એટલે ઓફકોર્સ આઈ અપીયર ફોર માય નીટ, તો મારો એમ્બિશન ઓફકોર્સ MBBS છે, આગળ જતાં મેડિસિનમાં મારે આગળ કરિયર બનાવી છે. અત્યારે બેઝિક એવું જ છે કે એક
સારો સફળ ડૉક્ટર બનવું છે, સાથે સાથ પ્રજાનું કલ્યાણ થાય એવા રિસર્ચના ક્ષેત્રમાં પણ મને ઇન્ટરેસ્ટ છે, એટલે હું આગળ જતાં મેડિકલના ફિલ્ડમાં રિસર્ચ કરવા પણ ઈચ્છું છું અને દેશને આંતરરાષ્ટ્રીય સ્તરે હું કંઈક એવું યોગદાન આપી શકું મેડિસિનના ક્ષેત્રમાં જેનાથી આખા પ્રજાનું કલ્યાણ થાય. એથી મારા મતલબ મારા જુનિયર્સને મારે એક જ સંદેશો આપવો છે કે નીટ ઇઝ અ ટેસ્ટ મેચ, ઇટ્સ અ લોંગ જર્ની. 2 વર્ષની તમારી સતત મહેનત હશે તો તમને પરિણામ મળવાનું જ છે. તમારે એક કન્સિસ્ટન્સી સાથે કામ કરવાનું રહેશે. 2 વર્ષમાં એવું નથી કે છેલ્લા 2 મહિનામાં કામ તમે બહુ કામ કરો તો તમને કંઈ બહુ સફળતા મળી જશે. 2 વર્ષ સાતત્યપૂર્ણ તમે જો મહેનત કરતા રહો, તમારા ટીચર્સ તમારા ફેમિલી સાથે એક સારો રિલેશનશિપમાં તમે એક સારી રીતે કામ કરો, તમે પોતાની જે ભૂલો થતી હોય છે એનું એનાલિસિસ કરો અને એમાંથી એને સુધારવાની કોશિશ સતત કરશો, એટલે તમારું રિઝલ્ટ ઓફકોર્સ વધશે, સારું જ બનશે અને ઉત્કૃષ્ટ પરિણામ તમને મળશે. રાજકોટની ગિરિરાજ હોસ્પિટલ 14 વર્ષ પૂર્ણ કરી 15મા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે. છેવાડાના દર્દીને સેવા પૂરી પાડવાની નેમ સાથે ગિરિરાજ હોસ્પિટલ ખાતે અત્યાધુનિક ટેકનોલોજીથી સુસજ્જ સાધનો દર્દીની સારવાર માટે રાખવામાં આવ્યા છે. દર્દીઓની સેવામાં ગૌરવપૂર્ણ 14 વર્ષ પૂર્ણ કરવા બદલ ગિરિરાજ હોસ્પિટલના ડિરેક્ટર ડોક્ટર મયંક ઠક્કરે ડોક્ટર ટીમ તથા દર્દીઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો છે. સૌ દર્શક મિત્રોને નમસ્તે. આજનો દિવસ અમારા માટે ખૂબ મહત્વનો છે. આજે ગિરિરાજ હોસ્પિટલે 14 વર્ષ પૂર્ણ કર્યા છે અને એમાં ખાસ અમે ઇમ્પોર્ટન્ટ જોઈએ તો એ પૂર્ણ કરવામાં આપ સૌનો, એટલે કે અમારા ડૉક્ટર મિત્રોનો અને વાલા દર્દીઓનો અમને જે સપોર્ટ મળ્યો છે, એ સપોર્ટ અને એ બળ થકી અમે આટલા વર્ષોમાં નવી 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 સેવાઓ ઉમેરતા રહ્યા છીએ અને એ સેવાઓ વધારતા રહ્યા છીએ. એ દરેક સેવાઓનો પ્રતિસાદ મળતા મળતા અમે આજે એ તબક્કે પહોંચ્યા છીએ કે આજે ગિરિરાજ હોસ્પિટલ દરેક પ્રકારની સુપર સ્પેશિયાલિટી સર્વિસ આપી શકવા સક્ષમ થઈ ગઈ છે. આ ઉપરાંત અમે કુવાડવામમાં એક નવી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ પણ ખોલી શક્યા છીએ, જેથી નવા નવા દર્દીઓને લોકોને અમે એની સેવાનો લાભ આપી શકીએ અને ગામડાના છેવાડા દર્દીઓને બી લાભ આપી શકીએ. એ શ્રમ સાથે અમે આગળ વધીએ છીએ. તો આ અમારી જર્નીમાં આપ સૌનો ખૂબ આભાર કે આપ સૌએ અમને ખૂબ સપોર્ટ કર્યો છે, અમારી સેવાઓને સ્વીકારી છે, તે બદલ આજના દિવસે આપ સૌનો આભાર માનવા માગીએ છીએ. અને હજી પણ આગળ અમે નવી નવી સેવાઓ સાથે આવવાની આપના સહકાર મળશે અને નવી સેવાઓ સાથે આગળ હાજર થશું આપની સમક્ષ. તાજેતરમાં જ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના મનોવિજ્ઞાન ભવન દ્વારા કરવામાં આવેલા એક સર્વે મુજબ સૌરાષ્ટ્રમાં 1 મહિનામાં 138 જેટલા આપઘાતના બનાવો બન્યા હોવાનું સામે આવ્યું છે. ગત તારીખ 7 જુલાઈથી 7 ઓગસ્ટ સુધી બનેલા આપઘાત અંગે જે સર્વે કરવામાં આવ્યો છે તેમાં સૌરાષ્ટ્રમાં 138 જેટલા લોકોએ આપઘાત કર્યા હોવાનું સામે આવ્યું છે, જેમાં સૌથી વધુ 19-40 વર્ષની વયના 101 લોકોએ અકાળે જિંદગી ટૂંકાવી છે. સર્વેમાં 19-40 વર્ષના લોકોમાં આપઘાતના વધતા પ્રમાણ અંગે અનેક ખુલાસાઓ કરવામાં આવ્યા છે. રાજકોટમાં રોજના 2-3 આપઘાતના કિસ્સા સામે આવતા હોય છે. રાજકોટ શહેરમાં 15 જુલાઈથી 31 ઓગસ્ટ સુધીમાં 80થી વધુ આપઘાતના બનાવ બન્યા છે. આપઘાત પાછળના કારણોમાં જોઈએ તો એમાં આર્થિક સંકડામણ, પ્રેમ સંબંધ, પારિવારિક ઝઘડા અને બેરોજગારીનો સમાવેશ થાય છે. મનોવિજ્ઞાન ભવન દ્વારા ખાસ કાઉન્સેલિંગ સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે, પરંતુ એની સાથોસાથ હવે નાની ઉંમરના વધતા આપઘાતના બનાવને ધ્યાનમાં રાખી શાળા કોલેજોમાં જઈ વિદ્યાર્થીઓની સમસ્યા જાણી તેનો ઉકેલ કઈ રીતે લાવી શકાય તે માટે કાર્ય કરવામાં આવશે. ડોક્ટર ધારાર દોશી, મનોવિજ્ઞાન ભવન, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી. તાજેતરમાં જ 1 મહિનાની અંદર ન્યૂઝપેપરની અંદર જે આત્મહત્યાના કિસ્સાઓ આવેલા હતા એનું વિશ્લેષણ એ ડિપ્લોમાના વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું અને જેનું માર્ગદર્શન એ મનોવિજ્ઞાન ભવનના અધ્યક્ષ અને મારા દ્વારા આપવામાં આવેલું હતું. ખાસ કરીને કઈ ઉંમરના લોકો સુસાઇડ કરે છે અને કઈ ઉંમરના લોકો જે સુસાઇડ કરે છે એની પાછળના કારણો ક્યાં હતા એ જાણવાનો આ પ્રયાસ હતો. તો જે એજ ગ્રુપની અંદર સૌથી વધારે સુસાઇડ જોવા મળે છે એ છે 19-40 વર્ષના લોકોની અંદર સુસાઇડલ ટેન્ડન્સી અને સુસાઇડ કરવાના જે અટેમ્પ જે છે સૌથી વધારે જોવા મળે છે.
138 લોકોએ એ 7 જુલાઈથી 7 ઓગસ્ટ સુધીની અંદર જે સુસાઇડ કર્યા એની અંદર 19-40 વર્ષના લોકોએ સૌથી વધારે જોવા મળ્યા. હવે એના જે કારણો કે જે વિવિધ વર્તમાનપત્રો અને ન્યૂઝ ચેનલોની અંદર જે આવેલા છે એનું જે વિશ્લેષણ કરવામાં આવેલું છે એના જે કારણો જે છે એમાં સૌથી વધારે એક તો ગૃહકંકાશ, કોઈ પણ જગ્યાએ જ્યારે પતિ પત્નીની વચ્ચે ડિસ્ટર્બન્સીસ થાય છે, એ જે વ્યક્તિને સારી જોબ નથી મળી શકતી એટલે કે બેકારી અને બેરોજગારી જે છે એક એ પણ એમનું કારણ છે. એની સાથે સાથે જે પ્રેમની અંદર નિષ્ફળતા કે અસફળતા મળે છે, પ્રેમમાં જે દગો મળે છે એ પણ એનું એક કારણ બની રહે છે. ખાસ કરીને મહત્વાકાંક્ષાઓ વધી જવી અને વધુ મહત્વાકાંક્ષાઓ હોય એ પ્રમાણેનું જ્યારે રિઝલ્ટ કે પરિણામ નથી મળતું તો એના કારણે પણ સ્યુસાઇડ એ કમિટ થતા જોવા મળ્યા. સાથે સાથે દંપતીની અંદર જો કોઈને બીજા કોઈ વ્યક્તિની સાથે સંબંધો હોય તો એમાં પણ સ્યુસાઇડ કમિટ જે છે કરવાનું જોવા મળ્યું. તો આવા શારીરિક, માનસિક, સામાજિક અને આર્થિક આ 4 કારણોને લીધે 19-40 વર્ષના લોકોની અંદર સ્યુસાઇડલ રેશિયો જે છે એ અમારા સર્વેની અંદર વધારે જોવા મળ્યો હતો. યુવાનો જ્યારે પોતાના લક્ષ્યને પ્રાપ્ત કરી શકતા નથી અથવા નિષ્ફળ જાય છે ત્યારે તેઓ પોતાની લાગણીઓ પર નિયંત્રણ મેળવી શકતા નથી અને આપઘાતનો માર્ગ અપનાવે છે. ઘણી વખત યુવાનો પોતાની કેટલીક ઈચ્છાઓ અને માંગણીઓ એ પ્રકારની રાખતા હોય છે જે મુશ્કેલ હોય છે અને એમાં નિષ્ફળતા મળતા તેઓ આક્રમક થઈ જાય છે. ઘણી વખત તેઓ અસામાજિક કૃત્યો તરફ પણ વળે છે. આવું કાર્ય કર્યા બાદ પકડવાથી અથવા પશ્ચાતાપ કારણે ઘણી વખત આપઘાત કરતા હોય છે. જી ચોક્કસ. કોઈ પણ નિષેધક વિચાર જ્યારે તમને આવે છે, નિષેધક વિચારો જે છે એક આવે છે, બે આવે છે, પછી ધીમે ધીમે એનો સમૂહ બને છે અને એ સમૂહ એ સ્ટ્રેસ, એન્ઝાયટી કે ઘણી બધી વખત ડિપ્રેશન કે સ્યુસાઇડલ ટેન્ડન્સી સુધી પહોંચતો હોય છે. તો જ્યારે પણ તમને કોઈ નિષેધક વિચાર આવે છે અથવા તો આપણે જોઈએ છીએ કે આપણી આજુબાજુમાં કોઈ એક વ્યક્તિ જે છે જેનું જે સરેરાશ બિહેવિયર જે છે, રોજિંદું વર્તન છે, એમાં પરિવર્તન આવ્યું છે, તો પહેલાં તો કોઈ વ્યક્તિ સાથે વાતચીત કરવાનું રાખો. સોશિયલ મીડિયામાં આપણી પાસે અઢળક મિત્રો છે, પણ એક મિત્ર એવો આપણી પાસે હોવો જોઈએ કે જે આપણા વર્તનમાં જે પરિવર્તન આવે છે એની નોંધ લઈ શકે. આપણે પોતે પણ આપણા બિહેવિયર પેટર્નમાં જ્યારે ચેન્જ આવે છે ત્યારે એની નોંધ લેવી ખાસ જરૂરી છે. એટલે કે એક વાત કરવાનું વલણ કેળવવું એ અત્યારના સમયમાં ઘણું અગત્યનું છે. રાજકોટના સર્વેશ્વર ચોકમાં સર્વેશ્વર ચોકકાર રાજા ગણપતિ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બહોળી સંખ્યામાં દર્શનાર્થીઓ દર્શનનો લાભ લેવા આવી રહ્યા છે. ત્યાં મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નામી હસ્તીઓ હાજર રહ્યા હતા. અબ તક મીડિયાના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર દેવાંશભાઈ મહેતા અને ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી હાજર રહ્યા હતા અને દુંદાળા દેવની આરતી કરી ધન્યતા અનુભવી હતી. આરતી બાદ આહલાદક શ્રીનાથજીની ઝાંખીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. કલાકાર આસિફ જરિયાના ભક્તિ ગીતોથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બન્યું હતું. હું કેતન સાપરિયા, સર્વેશ્વર ચોક ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ. આ વખતે અમારા ગણેશ મહોત્સવમાં અમારું આકર્ષણ એક ડોલરનો હાર છે, એ દર વખતે અમારું આકર્ષણ હોય છે. પ્લસ ફાઉન્ટેન કર્યા છે, આ વખતે નવું કર્યું છે. પ્લસ આ વખતે ડૂમ હોય છે બધાય અને અમે એની અંદર એને સ્ટ્રક્ચર આખું પંડાલનું ઊભું કર્યું છે. એ અમારી આ વખતે રાજકોટમાં એક નવું જ ચલણ અમે ઊભું કર્યું છે. અને આજનો કાર્યક્રમ અમારે શ્રીનાથજીની ઝાંખી છે તે 9 વાગે ચાલુ થશે અને 12 વાગે અમારે પૂરી થશે. 12 વાગ્યા પછી શયન આરતી છે. અને દર વખતે જે ભક્તોનો ફ્લો છે એ આ વખતે અમારે સેજે 50,000-55,000ની ડેઈલીની એવરેજ આવી છે. કારણ કે અમારી પ્રસાદી જેટલી જાતી હોય એ ઉપરથી અમને એવો અંદાજ આવે છે કે 50-55 માણસો આવ જાવ કરે છે. અમારે શ્રીનાથજીની ઝાંખી આસિફ જરિયા છે કે તે ટીવી કલાકાર છે અને બહુ નામનાવાળો છે. એની આજે શ્રીનાથજીની ઝાંખી 20 ડાન્સ સાથેની પૂરી છે. વિઘ્નહર્તા ગજાનંદ ગણપતિની ભાવભક્તિના રંગમાં સમગ્ર ભારત રંગાયેલું છે ત્યારે રાજકોટમાં પણ ઠેર ઠેર બાપ્પાની ભક્તિ માટે લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. ગણેશ ભગવાનની મૂર્તિની સ્થાપના કરી વિવિધ પ્રકારના સાંસ્કૃતિક અને ધાર્મિક કાર્યક્રમો કરવામાં આવે છે. કૃષ્ણા યુવા ગ્રુપ દ્વારા અંકુર મેઇન રોડ પર શ્રદ્ધાથી ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે. અહીં રોજ હજારો શ્રદ્ધાળુઓ બાપાના દર્શન કરી ધન્યતા અનુભવે છે. અંકુર રોડ કા રાજા ગણપતિના મહાઆરતી પ્રસંગે વિશેષ અતિથિ તરીકે મેયર ડોક્ટર પ્રદીપ ડવ ઉપસ્થિત રહ્યા હતા અને ગણેશજીની આરતી કરી ભાવિક ભક્તો તેમજ રહેવાસીઓ જોડે બપ્પાની ભક્તિમાં સહભાગી બન્યા હતા. ખાસ કરીને અંકુરનગર મેઇન રોડ ઉપર
ઘણા વર્ષોથી ખૂબ ધામધૂમથી ભક્તિભાવથી અંકુનગરકા રાજા કરીને ખૂબ એક સારામાં સારી રીતે દાદાની ઉજવણી કરવામાં આવે છે. દરરોજ અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો, બટુક ભોજન, સત્યનારાયણ ભગવાનની કથા અને સાથે જ દરરોજ સાંજે 7:30 વાગે મહાઆરતી કરવામાં આવે છે અને વિસ્તારમાંથી પણ ખૂબ જ મોટી સંખ્યામાં લોકો એક ભક્તિભાવથી આ દાદાના પૂજનમાં જોડાય છે. સાથે જ બાળકો માટે પણ એક અલગ અલગ રમતો સ્પર્ધાઓ એમનું પણ ખૂબ સારું આયોજન કરવામાં આવે છે અને એક આનંદથી, એક ઉત્સાહથી, એક ભક્તિભાવથી, લોકોમાં પણ એક શ્રદ્ધાથી આ અંકુનગરકા રાજા છે એ લોકોના દિલમાં એક ખૂબ મોટું સ્થાન ધરાવે છે. સાથે જ આપના માધ્યમથી રાજકોટના નગરજનો અને સાથે જ અંકુનગરના તમામ રહેવાસીઓને આ ગણેશ પર્વની હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને ઈશ્વરના આશીર્વાદ સદાય નિરંતર રાજકોટ પર સદાય વરસતા રહે એવી આ તકે પ્રાર્થના પણ કરું છું. રાજકોટ જૈન તપઘર્ષ સંઘ દ્વારા 196મી ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા રવિવાર તારીખ 11ના રોજ મણિયાર જિનાલય ચૌધરી હાઈસ્કૂલ સામેથી સવારના 8:30 કલાકે નીકળી શહેરના રાજમાર્ગો ઉપર ભ્રમણ કરનાર છે. અબ તક મીડિયાની મુલાકાતે આવેલા જીતુભાઈ દેસાઈ, પંકજભાઈ કોઠારી, કિરીટભાઈ સંઘવી, અરુણભાઈ દોશી, દીપકભાઈ મહેતા, દિલીપભાઈ ટોળિયા, શ્રેણીકભાઈ દોશી વગેરેએ વિશેષ વિગતો આપી હતી. પંકજ કોઠારી, રાજકોટ જૈન તપક સંઘ ઉપપ્રમુખ. રાજકોટ જૈન તપક સંચાલિત શ્રી સુભાષના સ્વામી જીનાલય જે માંડી ચોકમાં ઉપસ્થિત છે, 196 વર્ષ થયા અને 196મી વર્ષની રથયાત્રા છે. આ રથયાત્રામાં કરોડો રૂપિયાના ખર્ચે અમારા પૂર્વજો બનાવેલો એવો ચાંદીનો રથ, જેમાં સુપાસના ભગવાનને બિરાજમાન કરવામાં આવશે અને સુપાસના ભગવાનને લઈને આખા રાજકોટના રાજમાર્ગ ઉપર આ રથયાત્રા પડશે. વર્ષમાં એક જ વાર આ રથયાત્રા નીકળે છે, 196મી રથયાત્રા. અને એ રથયાત્રામાં તમામ લોકો તપસ્વીઓ જોડાશે. પછી પર્વાધીર પ્રદેશોમાં જે તપસ્વીઓ તપસ્યા કરી હોય એ લોકો વિક્ટોરિયા બગીમાં આવશે. પછી એ લોકોએ પારણા લીધા હોય, પર્વાધીર પ્રદેશોમાં પારણા બી બધા લેતા હોય છે, પ્રભુજીનું પારણું લીધું હોય, એ પ્રભુજીના પારણા લઈને બી બધા વિક્ટોરિયામાં આવશે. એટલે ભવ્યાતિ ભવ્ય રથયાત્રા રાજકોટમાં નીકળશે. લોકો ભક્તિભાવથી બધા જોડાઈ લોકોને દર્શન થાય. કોરોના કાળ બાદ મનોરંજનની દુનિયા સાથે રંગભૂમિનો પડદો ખુલ્યો છે ત્યારે ફરી નાટકોની વણઝાર રાજકોટ આંગણે યોજાતા નાટ્યપ્રેમી જનતા તેનો ભરપૂર આનંદ માણી રહ્યા છે. આરડી ઇવેન્ટ્સ પરેશ પોપટ અને નિલેશ શાહ છેલ્લા ઘણા વર્ષોથી ટીવી સિરિયલ ફિલ્મોના કલાકારોના અભિનીત નાટકો સાથે દેશના જાણીતા ગાયકોની મ્યુઝિકલ ઇવેન્ટ યોજી રહ્યા છે. પૃથ્વી પરના સર્ગસ્વમાં કાશ્મીરને સ્ટેજ પર આબેહૂબ દ્રશ્યમાન કરીને સફરજન નાટક નિર્માણ થયેલ છે. આ નાટક ગુજરાતી તકતાનું માઇલસ્ટોન સમૂહ છે. આ નાટકના 3 શોનું આયોજન રાજકોટ આંગણે આરડી ઇવેન્ટ્સે કરેલું હતું, જેનો આજ રાત્રે હિમગઢવી હોલ ખાતે શો છે. સાંપ્રત સમસ્યાને સફરજનના માધ્યમથી રજૂ કરી અદ્ભુત સેટિંગ્સ, લાઇટિંગ સાથે લાગણીસભર સંવાદો આ નાટક જોનારને જકડી રાખે છે. ભરત નારાયણ દાસ ઠક્કર નિર્મિત, સ્નેહા દેસાઈ લિખિત તથા રાજેશ જોશી દિગ્દર્શિત સફરજન નાટકે સમગ્ર દેશમાં ખૂબ ચાહના મેળવી છે. રાજકોટમાં પણ 3 શો હાઉસફુલ થયા છે. ભાદરવી પૂનમ નજીક આવી રહી છે ત્યારે માં અંબાના દર્શન કરવા પદયાત્રીઓએ પોતાના ગામ અને શહેરથી સંગ લઈ અંબાજી તરફ પ્રયાણ કર્યું છે. હાઈવે પર પદયાત્રીઓનો ગઝારો વધ્યો છે. ઠેર ઠેર સેવા સંઘો દ્વારા પદયાત્રીઓ માટે વ્યવસ્થા કરવામાં આવી છે. વડાલી અને ખેડબ્રહ્મા વચ્ચે આવેલી પાટીદાર જીનની પાસે બનાવવામાં આવેલા જય માતાજી સેવા ટ્રસ્ટ અમદાવાદ દ્વારા પદયાત્રીઓ માટે વિસામો તેમજ ભંડારાનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. પદયાત્રીઓને કોઈ જાતની તકલીફ ન પડે તે માટે સેન્ટ્રલ એસી હોલ પણ બનાવવામાં આવેલો છે. વિસામો જે બનાવવામાં આવે છે એ વિસામો તમે જોઈ શકો છો કે અહીંયા મોટી સંખ્યામાં લોકો જમવા માટે આવે છે. અહીંયા દરેક પ્રકારનું ફરસાણ મળે છે, ગોટા છે, ખમણ છે, દરેક વસ્તુ અહીંયા 24 કલાક મળી રહે છે. આ ભંડારાની અંદર લોકો મોટી સંખ્યામાં સેવાનો લાભ લે છે. આ અમદાવાદ સંચાલિત જે જય માતાજી સેવા મંડળ જે છે એ સતત 5 દિવસ સુધી દિવસ રાત આ સેવા જમવાની આપી રહ્યા છે. ત્યારે અત્યારે જે સેવા એમને 24મું વર્ષ થયું છે અને આગામી 25મું વર્ષ થશે ત્યારે એની મોટી ઉજવણી કરવામાં આવે છે અને આ સેવા અવિરત ચાલુ રહે એવી માતાજી પાસે એમને પ્રાર્થના કરી છે. સંજય દીક્ષિત, સાબરકાંઠા. જય માતાજી સેવા મંડળ અમદાવાદ છેલ્લા 24 વર્ષથી અંબાજી માતાના દર્શને પગપાળા જતા યાત્રીઓ માટે વિશાળ ભંડારાનું આયોજન કરે છે. આ મંડળને 24 વર્ષ થઈ ગયા છે. આ વખતનું 24મું વર્ષ છે અને ભંડારો તારીખ 3/9 થી 7/9 સુધી સતત 5 દિવસ ચલાવવામાં આવે છે.
भंडारो 24 कलाक चालू होय छे अने भोजन प्रसादी में चोखा घीनो शीरो पूरी शाक गोटा फरसाण खमण फरसी पूरी कचोरी आ बधुं आपवामां आवे छे अने आ 24 कलाक चालू रहे छे भंडारो एटले जे पदयात्रीओ जाय छे तेमने आनो भरपूर लाभ मळे छे अने मंडलनी पण इच्छा एवी छे के पदयात्रीओए हर वर्ष आ सेवानो लाभ लेवो अने मंडलने आशीर्वाद आपवा के आ 100 वर्ष सुधी मंडल आ रीते पदयात्रीओनी सेवा करतुं रहे अने तेमनी सेवानो मंडलने मोको आपे। आमां न्यू क्लॉथ मार्केट अमदावादना कापड़ बजारना वेपारी मस्कती महाजन कापड़ बजार वेपारी सफल 1 2 3 એના પણ વેપારીઓનો સહયોગ સંપૂર્ણ સાથ અને સહકાર મળે છે। જામનગરમાં સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળી હતી જેમાં વિવિધ કાર્યોને સર્વાનુમતે મંજૂરી આપવામાં આવી હતી। જામનગર મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્થાયી સમિતિએ શહેરમાં જુદી જુદી 37 જગ્યાએ ટ્રાફિક શાખાના અભિપ્રાય મુજબ સ્પીડ બ્રેકર બનાવવાને મંજૂરી આપી છે। મહાપાલિકાના પરિસરમાં 9 સભાગૃહ બનાવવા માટે રૂપિયા 8.56 કરોડના ખર્ચને મંજૂરી આપવામાં આવી છે। રોજ તારીખ 8/9/22ના રોજ જામનગર મહાનગરપાલિકાની મળેલી સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગમાં ભૂગર્ભ સફાઈના કામ, વોટરવર્ક્સના કામ, રોડ રસ્તાના કામ અને ભુજિયા કોઠાના પ્રોજેક્ટને પૂર્ણતાના આરે લઈ જવા માટેનું આયોજન આ બધું મળી ટોટલ રૂપિયા 13,51,00,000ના કામોને મંજૂરી આપવામાં આવી છે। સાથોસાથ જનરલ બોર્ડ 9 બનાવવાનું આયોજન 8 કરોડના ખર્ચે એનો પણ સમાવેશ આ કમિટીમાં કરવામાં આવ્યો છે। કુશળ બિન કુશળ અસંગઠિત કામદાર યુનિયન દ્વારા દીનદયાળ પોર્ટ ઓથોરિટીની પ્રશાસનિક કચેરી સામે એક દિવસીય ધરણા યોજવામાં આવ્યા હતા। આંદોલનને સફળ બનાવવા યોજાયેલી બેઠકમાં કામદારો પોતાના હકો માટે અવાજ ઉઠાવે તેવો અનુરોધ કરવામાં આવ્યો હતો। સાથે સાથે દીનદયાળ પોર્ટ ઓથોરિટીમાં કાર્યરત અન્ય 6 યુનિયનોએ ધરણામાં ભાગ લેવા અપીલ કરવામાં આવી હતી। આજે અમારા ધરણા માટેનો જે મુખ્ય મુદ્દો એ છે કે કંડલા પોર્ટ જે ફાયર બ્રિગેડ સેક્શનની અંદર 4.76 કરોડ ટેન્ડર બહાર પાડી અને 65 જણાને 3 વર્ષ માટે પ્રાઇવેટમાંથી લેવા અને નક્કી થયો છે। અમે એનો સતત વિરોધ કરીએ છીએ। આ સંદર્ભે અમે 22/8ના કંડલા પોર્ટને પ્રશાસનને એક દિવસનો ધરણા માટે નોટિસ આપી હતી પણ કંડલા પોર્ટે આ અમારી માંગણી સ્વીકારી નહીં અને જેને કારણે આ એક મુદ્દો એ માટે અને બીજો મુદ્દો છે કે કંડલા પોર્ટ જે છે 1/7/2022થી જે ટ્રાન્સપોર્ટ પોલિસી છે એ ટ્રાન્સપોર્ટ પોલિસીના અનુસંધાને દર વર્ષે કંડલાથી ગાંધીધામ અને ગાંધીધામથી કંડલા બદલી કરવાની હોય છે જે આ વખતે નથી કર્યું। અમારી માંગ છે કે આ લોકોની તાત્કાલિક જે ટ્રાન્સફર કરવામાં આવે અને જો આ ટ્રાન્સફર નહીં કરવામાં આવે હજી પણ અમે એક દિવસના ધરણા કર્યા પછી પણ જો નહીં કરવામાં આવે તો અમે 7 દિવસની નોટિસ આપી અને અચોક્કસ મુદ્દતના ધરણા કરવાની અમે કંડલા પોર્ટ પ્રશાસનને ચીમકી આપીએ છીએ। અમારી માંગ એ છે કે કંડલા પોર્ટે જે ફાયર બ્રિગેડ સેક્શન છે એ 4.76 કરોડનો ટેન્ડર બહાર પડી અને 65 જણાને 3 વર્ષની મુદત માટે પ્રાઇવેટ ઠેકેદારથી જે ફાયરમેનો લેવાના છે। સેલવાસમાં શહેરને સ્વચ્છ બનાવવા માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા શરૂ કરાયેલ સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત નગરપાલિકા દ્વારા કાર્ય શરૂ કરી દેવામાં આવ્યું છે। શહેરને સ્વચ્છ બનાવવા નગરપાલિકાના કર્મચારીઓ કાઉન્સિલરો અને રહેવાસીઓએ પોતાના પ્રયત્નો વધાર્યા છે। નગરપાલિકા દ્વારા તમામ નાગરિકોને પોતાનું યોગદાન આપવા અપીલ કરવામાં આવી છે। કેશોદમાં રાજ્ય ચૂંટણી પંચ દ્વારા મતદાન મથકો પર મતદાર યાદી સુધારણા કાર્યક્રમ યોજવામાં આવેલ છે। તેની સાથે સાથે મતદારોને જાગૃત કરવા ઈવીએમનું માર્ગદર્શન અપાયું હતું। આ વર્ષે પબ્લિકમાં જાગૃતતા કેળવવા માટે સરકારશ્રીએ બીએલઓ કરતાં પણ આ માસ્ટર ટ્રેનરને એક એવો આદેશ કર્યો છે કે આજરોજ જનજાગૃતિ માટે કે ઈવીએમમાં તમે મતદાન કરો તો ઈવીએમમાં 2 મશીનમાં મતદાન કર્યા પછી એક વીવીપેટ નામનું મશીન, ત્રીજું એક્સ્ટ્રા એક મશીન સરકારે આપેલું છે કે જેમાં કે તમે જેને મતદાન કર્યો છે એ મતદાનને એ જ નિશાની ઉપર મતદાન કે એનું જે નિશાનમાં સિગ્નલ મળેલું છે એ ચેક કરવા માટે આજરોજ મામલતદાર કચેરીએ પબ્લિકને જાગૃત કરવા માટે આ મશીનમાં આજરોજ બેઠા છે। હાલ સમાચારોમાં બસ આટલું જ। વધુ સમાચારો માટે જોતા રહો અબ તક ચેનલ। ધન્યવાદ।